અહીંયા માતાજીનો ભોગ કરવાનો હોય તો તમામ આવેલા ભુવા ભક્તોને વિનંતી છે તો આમાં આપણે બધાને સાથ સહકાર દઈ અને આ મકવાણા પરિવારનું કામ સફળ થાય એવો આપણે સાથ સહકાર દેવાનો તમામના નાયકને એવી વિનંતી છે વાલા. ભીડ પડે મારી ભાગીશ નહીં ભાગીશ નહીં ભીડ પડે ભાગ નહીં મારી ઘટડા મેલીશ નહીં ગરીબ પણ બરી દોયલી વેળાની હવે સમરું તને દે એ તને માતા રે બોલાવું ઈ સામુના આજ કદા ભગવાનના ભાગમાં મારા બાપ પૂજ્યના ભાગે જો કદાચ દેવી આવી હોય એ દેવી લાવવા વાળા કદાચ આ લોક છોડી જો કદાચ પરલોકની માલપા વિયા ગયા હોય જો કદાચ દેવીને મુકતા ગયા હોય મા કરી અને જો કદાચ સ્વર્ગની માલપા રહી ગયા હોય જો કદાચ દેવી મુકતા ગયા હોય અને એની દેવીને જો કદાચ આ જગ્યા માથે મારા મકવાણા જો કદાચ યાદ કરે અને જો કદાચ હાથમાં ત્રણ પખાળું ત્રિહુલ મારી સાવડ મારી મોગલ હા કદાચ હાથમાં ત્રણ પખાળું ત્રિહુલ લઈને જો મારા મકવાણાની વારે ઊભી ન રહી જાય ને બાપ એ તો મારી દુખડી ધારને દેવીને ખોડી બેસી જાય બાપ. તેથી મારા મકવાણા ભેળા થઈ અને મારી માં સામુડાને કહેવા લાગે છે પણ હું કહેવા લાગે છે માં એ જોજે મારી દેવી મારી અમને યુડાકવા ઉતારી છે નહીં દેવી અમે નભરાતીને મારી કોરા કુવા ઉતારીને મારી હાલ તું વરત વાટીશ નહીં માં. ઓ બને ઓશિયાળા બનાવવાનો મારી સામુડા તને વધાર નહીં રહે એ હાલ મારી હાલ અમે તો નહીં પણ જો મારા બાપ પૂજ્યા જો કોકદી ખવાર્યું હોય અને એક મુઠ્ઠી ગણુકો ખાધો અને શિષ્યા ગણુકાનો જો કદાચ હિસાબ આ જગ્યા માથે ન આપો ને એ તેની મુજા મગવાણાની મારી સાવટ મારી મોગલ ન હોય બાપો. તારા વિશ્વાસુ ન વેડીશ નહીં તારા વિશ્વાસુ ન વેડીશ નહીં મારી દેવી દેવી આજ તારા વિશ્વાસે ભેળા થઈ તારા વિશ્વાસુ બની બેઠા હોય અને તારા વિશ્વાસુ ને આજ મારા ભા પૂજ્યાની મારી માં સામુડા તારે વેડવાનો વધાર ન હોય હો માં. મામા કરી મારી મરી ગયા મારી દેવી એ મારી મોઢું હા તારી સનીમાં પણ મારી પ્યારી રજાવ તું ભગવતી મારી હવે રાખજે મારી સામુંડા તું લાજ
તેથી આપને હળી નહીં ધરતીનો ધણી ન હોય તેથી મારી માં ચામુંડાને યાદ કરો અને જો કદાચ હાથમાં તણી પકડેલું ત્રિશુલ લઈને આવીને ઊભી ન રહે ને બા એ તેથી મારા બાપ પૂજ્યાની દેવીને ખોટ પડે હો ઓથડો લઈ ગઈ એ આમ કમાણાનું ખાધેલું આરામ કરી ગઈ મારી ચામુંડા એ ક્યાંય રમણ જો મારા બાપ પૂજ્યાએ જો કોકથી ખવરાયું હોય અને પૂજ્યાના હાથનું જો કાઢું હોય અને જો કદાચ આ જગ્યા માથે આ જીના નામનો જો કદાચ ભો કરવાનો હોય અને તેથી ચામુંડા આવીને જો એટલું જો મારી ચામુંડા કઈ ન જાય ને બાબા કે મારા ધૂણે મનકડા ધૂણે પણ એક દિના સમય જો કદાચ આ તારી રોઈશાળાની જગ્યા માથે આજ મારા બાપ પૂજ્યની વસ્તીની ભાગની માલપા કદાચ જો કદાચ દેવીના આકલો મારા જો કદાચ ઢીંગલા ફૂગલા જો કદાચ આજ લીમડા જો ખીદડાને જો કદાચ ધોણાવું નહીં ને તેથી મને આજ પૂજ્યાની દેવી મને સાવરને ખોટ દઈ જાય બાપ પણ ઈ હોય તો હવે બાકી તો કોકના રાવા ખીમડિયા ભીમડિયા પાસા કરિયા દાદા હોય ને મારી સાવંત મારી મોગલ હોય નહીં ન્યા ન હોય બા પણ જો કદાચ મારા બા પૂજ્યાએ જો ભજી હોય અને જો કદાચ દાદો પૂજ્યો આલોક છોડીને પરલોકની માલ પર વી ગયો હોય અને મારી સાવરને મૂકતો ગયો હોય અને એની વસ્તીની માલ પર જો કદાચ કોઈ ઓશિયાળું આહુડું પાડે અને જો ઓશિયાળાના આહુડા લુવા જો કદાચ મારી સાવર આપે આવે નહીં ને એ તો મારી દુખડી ધારની દેવ ન હોય બાપ क्या कवाया वसती नी मल पामरी सामडी क्या कवाया क्या वही बाप वस्ती जदी वळगो नी थवा लागे दीदी मरी मकवाड़ा नी वसती એ ઝાડ ઝાખર મરી દેવી તને ગોતવા નીકળે આજ ક્યાં માથા કદાચ મારી કલમ કાકડી ના વ્યવહાર બાંધ્યો હોય અને મારી કલમ કાકડી વાળી મારી હડકમાં હોય બાબા કદાચ જો કદાચ મારી હડક હોય આજ મારી મકવાણાની સાવણ જો કદાચ ગોતી લાવતી હોય બાપ અને જો કદાચ મારી સાવણ જો કદાચ દાબી દુબી આ જગ્યા માથે રહે બાપ સાવણ ને ટપોરો ન હોય સતરા દેવી કહેવાય અને મારી સતરા દેવી ને કોઈ દી ટપોરો ન હોય બાપ મારી સમદર કહેવાય સમદર કોઈ દી સલકે નહીં મારી સમુડા મારી સાયલા ક્યાં મારી સરાવર તડુ સાયલા મારી સરોવર મારી જળગુંડું નદવી ગાત બડી તેતરી સજાવે નહીં દેવી ત્રાગ તેદી શરણામત કરી દે મારી ચામુંડા આખું જો કદાચ સાયલાનું સરોવર જો સટ મારી જો એક શરણામત કરી કહેવાય મારી ચામુંડા અને આવી ચામુંડા જો કદાચ મારા મકવાણના મઠ મંદિરે પૂજાતી હોય અહીંને ટકોરો મારવી અને ભલા મારા જો કદાચ મધરી રાતે જો કદાચ દાબી દુબી રહે ને
એ તો મારા બાપ પૂજ્યની ભજેલી સામુડા નો હોય બા. આજ તાર માનાની પત જાવા દેતી નહીં મારી સામુડા રે. એ માં આ જગ્યા માથે જો કદાચ તારા ભુવા ભટિયાની જો કદાચ જોડ્યું ભાગ્યું હોય અને મકવાણા ભેળા થઈને જો કદાચ આજ તને યાદ કરતા હોય અને હવળા લાખન જો કદાચ હવળા આ જગ્યા માથે લાવીને મૂકે નહીં ને બાપ 52 પાનાની સોપડીની જો કદાચ આ જગ્યા માથે મારી સામુંડા જો કદાચ વાસી ન બતાવે ને આય તો મારી દુખડી દાળની દેવીને ખોડ પડે હો. ક્યાં ગઈ મારી દખિયાની દલીલ સાંભળનારી દી. ક્યાં ગઈ મારા બાપ પૂંજિયાનો પૂજા પો લઈ મારી ઓતડો લઈ ગઈ. હાલ લે તને હાલ કેવાનો દાડ હોય નહીં. હાલ કેતા હાલી નીકળે હાલ કેતા હાલી નીકળે બોલ કેતા બાવળા પકડે. હાલ કેતા હાલી નીકળે બોલ કેતા બાવળા પકડે. અને કદાચ મારે ભગવાનનું વસ્તીનું છોકરું છોકરા મારા ધરબીલે આવી અને આળોટે જો વસ્તીના છોકરાને જો ખકેરીને ખોળ લઈ લો ખકેરીને ખોળ તો નહીં પણ જો કદાચ મરી ગયેલા જો મરદા હોય જો બાવડા પકડીને જો બેઠા ન કરું ને એ તેથી મને પૂજ્યાની સાવનને ખોટ પડે હો બાપ. જુગ ફરે જુગ નો પાયો ફરે મરી દેવી. અરે અમારી માં સામુંડા આ જગ્યા માથે તારો બોલ ફરે નહીં ફરે નહીં. એ હાલ મરી હાલ અમે નહીં પણ અમારા વડવે જગતા કોગદી તારા નામના હવળા હવળા જોકના ધુપેણિયા ફેરવા હોય એ તારા નામના કોગદી પિયાલા પીધા હોય તારા નામના કોગદી અવસર ઓઢ્યા હશે તો આજે એની વસતી ભેળી થઈ આજે એની એ વસતી ને છેતરવા ઊભી થાતી નહીં મારી સામુંડા મારી સામુંડા. મારી બાળોટાના બળેલા બાળોટાના તારા બાળોટાના જમે બળેલા મારી દીવી દીવી. બાળોટાના બળેલા એમે ઠાઠડીએ મારી ઠર્યા નહીં. એ માં અમે તારા બાળોટાના ભળેલા મારી અમે ઠાઠડીએ ઠર્યા નહીં પણ જો મારા મકવાણાના કરમ ભાગલે અમારા વડવાએ જો ભોગની મુઠ્ઠી મોડો લઈને જો મારી ઘરમાં કદાચ ખોરી જાહેર ન હોય પણ જો મારી તને ખવડાયું હોય અમારા વડવાનું ખાધેલું મારી મકવાણાના પેટીએ મારી સામુંડા ખોટું કરતી નહીં હો માં. ઈવડાઈ વડવાના હાથનું જો કદાચ ખાધું હોય અને સતયુગની માલમાં જો કદાચ દિવ્ય ખાધું હોય અને આજ
આ હળાહળું કળયુગની માલપા જો કદાચ સતયુગના ખાધેલાનો જો કદાચ હળાહળ કળયુગમાં જો હિસાબ ન આપી દે ને તેથી મારી દુનિયામાં જેવી તારા નામની ઠેકડી થવા લાગે એ કદાચ સતયુગનું ખાધેલું હોય હળાહળ કળયુગમાં જો કદાચ દેવી હિસાબ ન આપે ને તેની દુનિયામાં દેવી તારા નામની ઠેકડી તો થવા લાગે પણ મારી દુનિયા તને કોઈ પગે ન લાગે હો માં લાવીને મારી તારી જૂની સોપડી નો હિસાબ લાવીને મારી દેવી કેવી નહીં ભાવ એ કદાચ માણા ધૂણે લકડ્યા ધૂણે પણ જો કદાચ તારા મકવાણાના જો મોટીએ જો કદાચ આટો ન ફરી વળું ને હા મોટીએ જો કદાચ વાહો લાવીને મૂકું અને મકવાણાની પેઢીએ જો કદાચ માણસોને જો કદાચ મોટીએ જો કદાચ વાહો લાવીને તો મૂકું પણ આ જગ્યા માથે જો કદાચ એક દીની સમયે દુનિયાની માલપા જો કદાચ દેખાડી ન દઉં ને મકવાણાની પેઢીએ રોઈસાણાની જગ્યા માથે મારા મકવાણા મને યાદ કરે જો કદાચ જગ્યા માથે જો કદાચ અમને તો મળી કાળા માથાના માનવી જેવી દુનિયાની માલપા દેવથી થવાય ને બાપ મારી કાળા માથાના માનવી જેવી દેવી થાતી નહીં મારી કાળા માથાના માનવી જેવી દેવી તારાથી થવાનો વધાર નહીં એ મારી મારા તો કાળા માથાના માનવી કહેવાય મારા તો અભી બોલા ને અભી ભોગ પણ દેવી એક વખત બોલે દેવી એક વખત હાડ પિંજરે ઉતરે દેવી જેથી કાંડું ખાલે ને તેદી મારી ભૂ આપડી યાર નો વ્યવહાર આપે તેદી મારી માં સામુંડા કેવો વ્યવહાર આપે દેવી ભાવના પકડે તેદી એકને લાલ અબોસણ આપે અને બીજાને ધોળું આપે એ માણસ તો કદાચ મરી ગયા પછી ખાપણ ઓટાડે મારી ભગવતી કાંડા પકડે ને અને જેને જીવતા અબોસણ ઓટાડે આ એકને લાલ અબોસણ આપે બીજાને ધોળું આપે અને કેદી દેવી કેવા લાગે હું કેવા લાગે તારો જીવતાનો જાનિયો મુવાનો કાઢિયો બનું સામુંડા કે સાહેબ એક વખત બાવડું પકડ્યું છે ને તારો જીવતાનો જાનિયો બનું મરી જાય ત્યાં સુધી કાટા કુટુંબ હગા વાલા હવ તારા પાછા વળી જાય પણ એક વખત જો કદાચ સાવન બાવડું પકડું જો મર્યાના મઠ સુધી જો કદાચ બાવડું મૂકું ને એ તેથી મને પૂજ્યાના ભાગે મને સાવન ને ખાજું નો ખાજું થઈ જાય સાવન ને ખાજું નો પણ ઈ હોય તો ઉતરે હા બાકી તો કોકના બા સાગરિયા પૂજવા હારા જો મારા બા પૂજ્યાના ભાગે જો કદાચ દેવી પૂજાની હોય અને દાદા પૂજ્યા જો કદાચ ભજી હોય અને મારી સાવન નો ટકોરો મારી જો કદાચ હાથમાં બતાવલી બાલમાં હોતી હોય જો કદાચ જાગીને મારી સામુંડા ઝોકારા ન કરે ને હા એ મારી સામુંડા જાગીને જવાબ કરે નહીં ને એ તો મારી દુખડી ધારની મારી સામુંડા ન હોય બાપ અમારી હા એ મને સોટી લોડું કરો વાલો રે અને સોટી લોડું કરવાલો અમારી હા
પાડવું વાલો અને સોટીલો ડુંગર વાલો એ મારા રાતણિયા રણની દેવી રે મારા રાતણિયા રણની દેવી હમ એ સોત રાખો સામુંડમાં સિંહવાળી એ સોત રાખો સામુંડમાં સિંહવાળી એ તમે હળવે હળવે હાલો સામુંડમાં સિંહવાળી કોટડાલ કગરાવાળ સામુંડ માત્રી હુળવાળી યમને ઊંસા ડુગરાવાળ સામુંડ માં સિંહવાળી જય ચામુંડા એ મારી દુખડી દાંડી દેવી કહેવાય બાપ સપટી ધૂળનો ડુંગરો બનાવ્યો સપટી ધૂળનો ડુંગરો બનાવ્યો આ મારી મોગલ હા એનું નામ નો લેવાય નો સાળો મોકલા જાને ખોળજે જવે જાય જાને ખોળજે જવે જાય પ્રલય કાળ જેવી સમા હા મને હાથે એમનો સૂડો રે ઓ માં આયને રમતા લાગે રૂડો રે ઓ માં જય મામા અમારી મોગલ શરમ સરાલી એ હો માં અમે તો મકવાના કુળમાં પાળી રે મોગલ માં આધાર જીનવારની દેવી આધાર જીન ભાગની દેવી રે મારા હડકવાની દેવી જો મારી હડકમાં જો એ મારી હડકાય મેલડી હવે મારી હડકાય મેલડી રમે જો દાદા
આવ્યો દાદો લડતો લડતો આવ્યો એના કળનો હુરધન આવ્યો એના કળનો હુરધન આવ્યો આનંદ દાદો ધોળી પૈસેડીએ રમે દાદો ધોળી પૈસેડીએ રમે કંડિયાની કાળી નાગણી જો મેલડી મરવાલા વખતનો વિહામો મરી મેલડી મેલડી ખર પાણી અને ખાખરા પાણા નો નહીં પાર મારી ભૂખરો તારો ડુંગરો મારી મકવાના ના પેઢલાની માયાવું લાગી ગઈ મારી સાવડી રે મળી તેલના તરસવે ગુગલના ગાંઠીએ પાંચ આંગળીના ટેરવે મારી સાવંડી તના મડની મારી પાસે જમાડી હશે મળી તારા નામના એ મળી તારા નામના ઓઢણ ઓઢ્યા હશે સાવંડી રે મળી કોકતી આ મકવાણા મારી કદાચ જો તારા મઢની હામે બેઠા બેઠા મીઠ માંડીને બેઠા મારી સાવંડી એ મારા દાદા પૂંજાના વ્યવહારની દેવી મારી આજુ ભૂવા વગરનો મજડો મન હું નો લાગા મન હું નો લાગા મારી સાવંડી રે ભૂવા વગરનો મજડો હું નો લાગે બાપ બસ મારી સાવંડ કે જેથી ભૂવો મરે ને તેથી પેટની માનો જેટલું દુઃખ નો થાય ને એટલું મઢમાં બેઠી સાવંડ હોય ને એના કાળા આઉંડા આવે મારી ખમાયું કરવા વાળો વયો ગયો
માયું કરવા વાળો વયો ગયો યાદ હરગની વાટે મોરલો પીસરા વગરનો ક્યારે હારો લાગે નહીં બાપ અને મઢડો સન દેવી વગરનો રૂડો નો લાગે મઢની મારી પાસે સાવડી બેઠી હોય કાલુડી બેઠી હોય મારી માં હડકાઈ બેઠી હોય મારી માં મોગલ બેઠી હોય અને દેવીને ટકોર કરવા વાળો ધર્મનો એવો ભૂવો હોય ધર્મનો લાગ્યો હોય જેને ધર્મની માયા લાગી ગઈ હોય તો તું હી સાવંડી તું હી મેલડી તું હી કાલુડી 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 બાપ એવો કદાચ તો ધર્મનો ભૂવો હોય ધર્મની લાગણી હોય ધર્મની માયા લાગી ગઈ હોય તો સંદણ કે હું સભાગ્યું મને ધૂપ દીપ નો હોય જ્યાં પથરા હારે માંડી મારી પ્રીત કે પથ્થર હારે ગમે એટલું ઘસાવ ન પણ ક્યારે મારી ખુશબુ બીજી નો હોય અને કદાચ જો એવા સંદણના સોડવા જેવો ભૂવો હોય તેથી આ વસ્તી સનહાગના હોટા જેવી થાય બાપ અજ જાગને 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 મરી જાગને મરી જાગને મરી સાવંડી સાવણ ના ઝાઝા વર્ષ એ મારા મકવાણાની વસ્તી બાપ મને સાવણ ના ઝાઝા વર્ષે અંબારી બાપ આજ મારી ખમાયું કરવા વાળો વયો ગયો આજ મને પૂજા હરગની વાટા વયો ગયો રે મારી અમે ખાધું નહીં મારી અમારા બસડે ને ભૂખ્યા રાખ્યા મારી અમારી એવી ગરીબાઈ અને એવી ગરીબાઈમાં મારી સાવણ મળી તને આઠમના ભાણા ધરવ્યા મારી દેવી મારી અમે ભૂખ્યા રે મારી તને ખવડાવ્યું પણ મારી અજ ભુવા વગરનો મઢડો મને નકામો લાગે વસ્તીને જેથી કાળા આવડા આવતી દી સાવંડ આવીને ઊભી રહી જાવ પૂંજો ડોહો આવીને ઊભો રહી જાવ બાપ પણ જેથી સાવંડ ને વહમું લાગે જેથી હડકાઈ ને વહમું લાગે જેથી પૂંજા ડોહા ને વહમું લાગે તેથી મારી વસ્તી શેટી ભાગે મરી ના તો દેવીની માયા લાગી ગઈ હોય કદાચ સાવણની માયા લાગી ગઈ હોય મારી માં હડકાઈની માયા લાગી ગઈ હોય પૂંજા ડોહાની માયા લાગી ગઈ હોય બાપ મારો દાદો પૂંજો કે મારી માં સાવંડી કહે કે બાપ દાદા મારા મકવાણાનો 3 દીનો દીકરો હોય કે 80 વર્ષનો ડોહો હોય પણ એક દાણ મારું કદાચ જો પૂંજા ડોહાનું નામ લે મારી સાવંડીનું નામ લે
અને ભલા માણા કદાચ જો કામરૂ દેશની માલપા આળોટી આવે મેલા મહણિયામાં રખડી આવે પણ બાપા કદાચ જો કારણ નામનો કડવો કાંટો વાગવા દઉં કાં તો કીડીને બટકો ભરવા દઉં ને બાપ તો મને પૂંજા ડોહાને ને પૂંજા ડોહાની સાવણ ને બાપા જગતની માલપા તાજમ ભરશો નહીં કોઈ. વસ્તી તને ખોટો કે આ જગત તને ખોટું કે આખો સંસાર ખોટો કહી દે બાપ પણ કદાચ જો કોઈ દી દાદા મારા પૂંજા કદાચ જો સાવણના મઠની માલપા કદાચ ખાતર પડવા દઉં ને બાપ તો મને કાકડના વ્યવહારની દેવી મને હડકાય મેળડી નતા આઝમ ભરતો નહીં બાપ. મન પાર ક્યા ગામના સીમાડે લાવી મન ઊભો રાખ્યો મન પૂંજાને. એ મારી સાવલી આજ મને પૂંજા ડોહાને પાર ક્યા ગામના સીમાડે લઈ જઈને ઊભો રાખી દીધો બાપ. મારી આજ આત્મા આની નહીં ધરતીમાં કોઈ ધણી નહીં મારી. આજ મારા પૂંજાનો રખવાળો કોણ બનશે? આજ મન ધર્મની લાગણી લાગી મન પૂંજાને ધર્મની લાગણી લાગી મન સાવણની લાગણી લાગી મારી કોક દી આ રોહિશાળાની જગ્યાની માલપા તો કહેવાય કે મારી સાવણી તારો પૂંજો આવીને ઉભો રહી ગયો હશે બાપ. મારી કાલ હવાર દાશે મારી આ સતયુગમાં તો હું તને જમાડું છું મારી પણ મારી આગળની પેઢી છે ને મારી કળિયુગ છે મારી તને જમાડવા વાળો નહીં હશે. મારી સાવણી તને પૂછવા વાળો નહીં હશે પણ મારી જોજે કદાચ પાતળી રાતના પોરે કદાચ આ મકવાણાની પેઢીએ મારી કોક થી કદાચ આ પૂંજાની પેઢીએ મારી કોક મકવાણાનો દીકરો મારી તને હાથ કરે અને મારી કદાચ રોહિશાળાની જગ્યાની માલપા મારી સાવણી કદાચ એની રખવાળી કરતા પાછી પડ તો મારી તારો સોટીલો ડુંગર હાથાળ વયો જાય સાવણી બાપ. મોરલો પીસડા વગરનો હારો લાગ નહીં. મોરલો પીસડા વગરનો હારો લાગ નહીં. મોરલો છે ને જેમ પીસડા વગરનો હારો નો લાગે ને મારી એમાં મારી તારો મઢડો છે ને ભૂવા વગરનો હારો નો લાગે મારી. આજ ભૂવા પડિયાર ની જોડું ભાંગી ભૂવા પડિયાર ની જોડું ભાંગી મરી ના. આજ મન ધર્મ નો ગાંડિયો માર વાગ્યો મન ધર્મ નો ગાંડિયો માર વાગ્યો એ મન પૂંજા ને મન સાવડી ને જગતની માલપા મન કાળી કરશો નહીં મારી વસતી રે. મારી વસ્તી મને પૂંજા ડોહાને મને સાવણ ને બાપ મને કાળી કરશો નહીં બાપ જગતમાં. આજ મારા ધર્મ ના નામે મને આજ મારા ધર્મ ના નામે મન કાળી કરશો નહીં મારી ના. મારા હતાઈ મન મારવા ઉભા રહી ગયા રે.
કે બાપ મારા હતા ની મને મારવા ઊભા રહી ગયા, આજ મારી વસ્તી મને કાળો કરવા ઊભી રહી ગઈ બાપ, આજ મારા હતા એ મને મારવા ઊભા રહી ગયા, મને પૂજ્યા ને મને વહમો ટકોર માંડ્યો મરી ના મારા દાદા પૂજા જાગને મારા દાદા પૂજા આજ કદાચ જો હૈયા તણો હાકલો મારા બાપ શીતરા તણા ઢીંગલા નો ધુણાય ને બાપ તો મકવાણાની પેઢીએ દાદા તારા નામના સાડિયા બધા છે બાપ કાતો દાદા જાગે કોઈ ધોળકાનો મયલનો વાંધો આવીને બાપ તારી સાવણને તારી હડકાઈને વિદ્યાની પૂતળીઓ બનાવીને લઈ ગયો બાપ કાતો પછી લાગે એ મારા દાદા પૂજા તારી સાવણના સોટલા કાપીને કાગળના પાંગત કર્યા છે બાપા અજ મરાલી મનયા નવગરી ના તું માં મન ક્યાંય હુરો પૂરો જો દેખાય નહીં કોકથી કદાચ જો સાવણની માયા લાગી ગઈ કદાચ જો તારી સાવણનો ધૂળનો ધડીબલો ત્યાં મકવાણાની પેઢીએ બાંધ્યો હશે બાપ આ રોઈશાળાની જગ્યાની માલપા બાંધ્યો હશે અજ બોલી દે અજ નો થાવાની કરતો નહીં મારા દાદા પૂજા તું કરતો નહીં મામા કરતા કદાચ મરી ગયો હોય અને તુંહી સાવંડી કરતા મારો દાદો પૂંજો મરી ગયો હોય ને ઈ હુરદન નવગરીના હાથમાં જવાબ કરે ઈ મારો દાદો પૂંજો નવગરીના હાથમાં જવાબ કરે બાબા બાકી તો વસ્તી કાલે કેતી હતી નાજે કે બા ઊભી શકે બાપ મારો દાદો પૂંજો નથી પણ પૂંજા નિહારે 5 આખરીઓ બેહી ગયો લાગે છે બાપ ગોગલું બાંધ્યું હોય ગારનો ગળિયો કરીને કદાચ આ ધૂળના ધડીમલે કદાચ ગરીબાઈનું ધર્મ માંડ્યું હોય મારા દાદા પૂંજા આજ તારી આ મકવાણાની આળી ભોળી વસ્તી તારી આમાં મીઠ માંડીને બેઠી છે દાદા લાખો ગુના કોઈ કર્યા એને એવું ગુણ કર્યા જોય પા દાદા તારી આ વસ્તીમાંથી દાદા લાખ ગુના કર્યા હશે અવગુણ કર્યા હશે અપાર દાદા પણ જગતની માલપા દાદા બધાય બાવડું છોડી દે પણ કદાચ જો મારી સાવંડી મારો દાદો પૂંજો બાવડું છોડી દે ને બાપ તો આ મકવાણાની પેઢીનો રખવાળો કોણ થશે બાપ શિયાળો કર્યો રે હે બાપ મને દાદા પૂંજાનો હોશિયાળો કર્યો આજ મારા ધર્મના કાલે ટીલે બિહારતો નહીં બાપ દાદા આજ તારા ધર્મનો ધજાગરો બાંધવા દેતો નહીં તારી સાવણનો સાડીઓ બંધાવા દેતો નહીં મારા દાદા પૂંજા આજે આબ માયણી નહીં આ ધરતી માં મકવાણાની વસતી નો કોઈ ધણી બને નહીં મારા દાદા પૂંજા રે
પેટની માલ પાણી નથી, ધરતીમાં મકવાણાની પેઢીનો કોઈ ધણી નથી બાપ. આજે આ ના તું ના મેણા અમારેથી સંભળાય નહીં, ના તું ના મેણા અમારાથી સંભળાતા નથી મારા દાદા પૂજારે. દાદા આ નાતના મેણા અમારાથી સંભળાતા નથી બાપ. આજ મકવાણાની પેઢીની માલપા આજ નાત અમને મેણું મારી જાય છે તો મકવાણાના મઢની માલપા ક્યાંય ધર્મ જેવું બેઠું છે કે નહીં, ક્યાંય સાવણ જેવો દેવ છે કે નહીં, ક્યાંય હડકમોય જેવી દેવી છે કે નહીં બાપ. પણ બાપા આજ આ નાતના મેણા અમારાથી સંભળાતા નથી મારા દાદા પૂજા હવ જાગન જાગન જા. આજ મારવો હોત તો મન મારી નાખવો તો આ વસતીના દખ મારાથી જોવાતા નથી મારા દાદા પૂજારે. હજુ જોજે તારી સાવંડ ને કાળી કરતો નહીં, તારી સાવંડ ને કાળી કરતો નહીં, તારા ધર્મ નો ધજાગરો એ દાદા ધજાગરો બંધાવતો નહીં મારા દાદા પૂજારે. દાદા જોજે બાપ તારી સાવંડ ને કાળી કરતો નહીં બાપ, તારા ધર્મ ના ધજાગરા બંધાવતો નહીં બાપ. અજ જોજે સાવણ ના ધોળા આભૂષણમાં ધૂળ પડવા દેતો નહીં મારા દાદા પૂજા. મળી મામા કરી અમે મળી મરવા પડ્યા, મળી તન મનમાં વિચાર આવે નહીં. મારી આજ મકવાણાની પેઢી મારી મામા કરીને મરવા પડ્યા, મારી તને મનમાં વિચાર આવે ને મારી સાવંડી. મળી અમે લાખો ગુના મળી કર્યા તા, મળી અવગુણ કર્યા અપા. અમે તો લાખો ગુના કર્યા છે, મારી અવગુણ કર્યા છે અપાર. એ મારી સાવંડી મારી કાલ હવાર પડે ને મારી નાતમાં વાતું થાય, મારી એવું ન કરતી મારી સાવંડી. મળી ઝાલેલા બાવડા તન છોડવાના વદાડ હોય નહીં સાવંડી. ઝાલેલા બાવડા મેલવાના વધાર નો હોય મારી સાવંડી. તું તો મારા નમૂડી આ માણાની મૂડી, મારા ઓશી મૂડી નો માલવી કેવા મારી સાવંડી. તું તો મારી નમૂડિયાની મૂડી કેવા, ઓશી મૂડી નો માલવી કેવા, મારી મારા વગર રોકડાનો વકીલ કેવા મારી સાવંડી. મારી સાવંડી તું તો મારી જીભે સોનાળી ત્રિશુળ વાળી પ્રચંડ ભુજાળી, મારી માયા ભાળી પ્રખ્યાત લીલા તારું તરોવર. હે મારી માં, મારી આજ મામા કરીને મારી અમારા કાળજે કાણા પડી ગયા મારી સાવંડી, પણ મારી તને મનમાં વિચાર આવે નહીં બાય. મારી કદાચ મારી તારા ભાખેલા કદાચ જો ભોય પડે ને મારી સાવંડી, તો મારી સાવંડી જગતની માલપા મારી તારો સાડીઓ બંધાય. એ મારી સાવંડી તારો સોટીલો ડુંગરો રાતાળ વયો જાય બાપ.
મકવાણાની પેઢીની માલપા મારી કદાચ જો કોઈ કારણ ધોરણ આવ્યું હોય, કાં તો મારી કોઈ વાંઝા વરતિયા કોઈ વાદીડા મારી વિદ્યાઓ ચલાવીને વયા ગયા હોય, અને એ મારી સાવંડી મારા દાદા પૂંજા મારી કદાચ જો તારું નામ લે ને મારી કદાચ જો ખોડખ ઘા મારે ને ભલામાણા કદાચ જો કારણના હવાવે ઘોરમાં ન ગાલી દઉં તો ભલામાણા મને પૂંજા ડોહાનો ને પૂંજા ડોહાની સાવંડનો તાઝમ કોણ ભરે બાપ? મારી આ વસ્તીએ તને નહીં જમાડ્યું હશે, પણ મારી હાથ પેઢી નહીં 17 પેઢીએ મારી કોક વડવાએ તો મારી તને પૂજી હશે, મારી વડવાએ તને જમાડ્યું હશે, અને મારી આજ નવગરી નાત બેઠી મારી કદાચ આજ ખાધેલું ભીતર નામે લાઈને મારી સાવંડી તો મારી આ વસ્તી મારી કાલ હવાર થાશે ને મારી સાવંડી તારા મોઢે ગાળ દેશે બાપ. મારી સાવંડી સાવંડી અજ મરાણી મરાણી અજ મકવાણાની ઓલી વસતી માંથી રે. એ મારી કાતો કહી દે કે મારી કોઈ ધોળકાનો વાંઝો આવ્યો અને મારી વિદ્યાની પૂતળીઓ બનાવી મારા દાદા પૂંજાના ધર્મના વિદ્યાની પૂતળીઓ બનાવીને લઈ ગયો બાપ. એ મારી કાતો કહી દે કે મારી કોઈ ધોળકાનો વાંઝો આવીને એ મારી સાવંડી તારા ઓઢણ ખેઈ ગયો બાપ. મન વાલો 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 લાગે મન સાવંડી નો મજડો મન વાલો લાગે. મારી કાળી ઊંડનો કમાસણો મારી દૂજા સડ નહીં કોઈ રંગ, દૂધે ધોય મારી કોલસા કોઈ દી ઉજળા નો થાય મારા શામ. આસુ હોની હોય અને જે બગસરું હોય ને બગસરું કહેવાય. આ તો ધર્મ છે ને આપણું જે વડવાનું બાંધેલું ધર્મ છે આપણું હાસુ હોન્યું કહેવાય બાપ. અને કદાચ જો પછી હાસા હોન્યાને છોડીને કદાચ આ વસ્તી બગસરું લેવા જાય ને ભલામણ હોન્યું કહેવાય બગસરું બગસરું કહેવાય જો મરીના. હોની હોય અને ખોટું હોય, પણ આજ મારા ધર્મના થેન ઉભા રહી જાઓ, આજ મારા સાવણના મારા પૂંજા ડોહાના થેન ઉભા રહી જાઓ, અને ભલામણા કાલ કદાચ જો સૂરજ નારાયણ અણીએ ઉગ અને ભલામણા કદાચ જો મકવાણાની પેઢીની માલપા જેવો કવા હોય જેવો રોષ હોય અને ભલામણા કદાચ જો ભાંગીને ભૂકો ન કરી નાખું તો મને પૂંજા ડોહાન અને પૂંજા ડોહાની સાવણના તાઝમ ન પડશો બાપ. મન વાલો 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 લાગે મન વાલો લાગે. મારી ખર પાણી અને ખાખરા મારી પાણા નો નહીં પાર. મારી ભૂખરો તારો ડુંગરો મારી સાવંડી રીરી. તારો ડુંગરો મરી સોટીલા મરી એનું રૂડું ના મરે રે. મરી જોજે મરી દીવી આજ મકવાણની વસતી માંથી તન રહાતળ થવાના વદાડ નો હોય સાવડી. ઓલો લાગિયો લાગ માંડે ઓલો ભાગિયો હવ માંગે ભા.
બોલો લાગ્યો લાગ માંગે બોલો ભાગ્યો માંગ ભાગ પણ દાદા મારા પૂજ્યા કીધી કાળા કળયુગમાં લેવા નો દઉં કોઈને ઝોલા દાદા મારા પૂજા કીધી કાળા કળયુગની માલપા કોઈને લાગ લેવા દઉં ને બાપ કીધી મન સાવણ હે મન સાવણ ના મન સાખપ લાગ મરી ના મકવાણાની વસ્તીમાં મારી ક્યાંય બેઠી છોકર નહીં મારી તારા ધર્મનો ધજાગરો થવા દેતી નહીં મારી સાવંડી મારી આજ કદાચ જો મારી ધૂળના ધડીમલે મારી સાવંડી દાદા પૂંજાના વ્યવહારે બેઠી હો હે મારી દેવી મારી 3 દીના દીકરાથી માની કદાચ જો મારી 80 વર્ષના ડોહા સુધી મારી કોકદી તને જમાડ્યું તો હશે ને મારી અને મારી આજ કદાચ જો તું ખાધેલું ભીતર નામે લાય મારી તો તારી જેવી જૂઠી દગાવડી માતા નો હોય મારી સાવંડી મારી નવ સોનવાનું નાતના મલાજાની દેવી જો સાવંડી મારી રાતડી આરણની દેવી મારી જાગન મારા દાદા પૂજ્યાના વ્યવહારની દેવી રે મારી અજવાળો તિયાના બળેલા મારી આજ મકવાણાની વસ્તી પેટની બળેલી છે બાપ અને આજ બાળો ત્યાંના બળેલા હોય ને મારી ને ઠાઠડીએ ટાઢપ નો વળે મારી સાવંડી મારી વેરા કણ નાગણી બની જાય મારી સાવંડી બની જાય